હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 17મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો 17મી ડિસેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલા તો તમને એક બે નાનકડી એનાઉન્સમેન્ટ કરી દઉં જે લોકો મારા પેડ યુઝર છે એ માટે. તો જે નવેમ્બરનો વીક 2 નો અંક હતો બરાબર, એ અત્યારે આપણી એપ્લિકેશનમાં અપલોડ થઈ ચૂકેલો છે. જે બાકી હતો એ બરાબર, એ પછી હવે આપણા કોઈ પણ કરંટ અફેરનો અંક પેન્ડિંગ રહેતો નથી. ઓકે, તો જેટલા પણ જે પીડીએફના ઈ મેગેઝિનના અંક હતા બધા જ અપલોડ થઈ ચૂક્યા છે. બાકી ડિસેમ્બરનો વીક 2 નો લેટેસ્ટ હમણાં ગઈકાલે રાત્રે પબ્લિશ કરેલો છે, તો એ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો એમાં 16 ડિસેમ્બર સુધીના કરંટ અફેરના સમાવેશ કરેલો છે, તો એ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. બીજી વાત, આજના દિવસની અંદર શું આવશે એપ્લિકેશનની અંદર? આજના દિવસની અંદર 2 ટેસ્ટ આવશે, 2 કે 3 ટેસ્ટ આવશે. નવેમ્બરનો વીક 1, નવેમ્બરનો વીક 2 અને નવેમ્બરનો વીક 3. સોરી, વીક 3 ની તો અવેલેબલ છે, ડિસેમ્બરનો વીક 2. તો નવેમ્બર વીક 1, વીક 2 અને ડિસેમ્બર વીક 2, આ 3 ટેસ્ટ છે તમને આજના દિવસની અંદર મળશે. બરાબર, તો શરૂ કરીએ હવે આજનો વિડીયો 17મી ડિસેમ્બરના કરંટ અફેર. હાલમાં જ વિશ્વની ટોપ 10 ઇનિશિયેટિવમાં ભારતની કઈ પહેલ છે એનો સમાવેશ કરવામાં આવેલો છે. સંયુક્ત રાષ્ટ્રએ ટોપ 10 ઇનિશિયેટિવ છે બરાબર જાહેર કર્યા છે, અને એની અંદર ભારતની એક પહેલનો સમાવેશ થયેલો છે. આમાંથી તમારે કહેવાનું છે કે આ કઈ છે. તો આ જે પહેલ છે એનું નામ છે નમામિ ગંગે પ્રોજેક્ટ. ઓપ્શન બી અહીંયા આપણો આન્સર થશે. નમામિ ગંગે પ્રોજેક્ટ છે બરાબર, એને સંયુક્ત રાષ્ટ્રએ ટોચની 10 વિશ્વ પુનઃ સ્થાપન ફ્લેગશિપમાંથી એક તરીકે જાહેર કરી છે. કોને? તો કે નમામિ ગંગે પ્રોજેક્ટને. બરાબર, તો નમામિ ગંગે પ્રોજેક્ટ છે બરાબર, એને ફ્લેગશિપ પ્રોગ્રામ ક્યારે જાહેર કરવામાં આવેલું એવું એક તો પૂછે તમને. તો જૂન 2014 ની અંદર છે આને ફ્લેગશિપ પ્રોગ્રામ છે જાહેર કર્યું છે. કોણે? તો કે કેન્દ્ર સરકાર. બરાબર, આના મુખ્ય ઉદ્દેશો શું છે આ નમામિ ગંગે પ્રોજેક્ટના? એક તો પ્રદૂષણનું નિવારણ કરવું, એટલે કે પ્રદૂષણ દૂર કરવું ગંગામાંથી, અને બીજું રાષ્ટ્રીય નદી છે એક તો ગંગા આપણી બરાબર, એનું સંરક્ષણ અને નવીનીકરણ થાય. બરાબર, આ એના બે મુખ્ય ઉદ્દેશ છે ગંગા પ્રોજેક્ટના. બરાબર, બાકી કયા કયા મંત્રાલય હેઠળ આ કાર્ય કરે છે, તો કયા કયા વિભાગ હેઠળ કાર્ય કરે છે? તો જળ સંસાધન મંત્રાલય, નદી વિકાસ અને ગંગા નવીનીકરણ વિભાગ, જલશક્તિ મંત્રાલય, આ તમામ હેઠળ છે આ કાર્ય કરે છે. અને કોના હેઠળ આને લોન્ચ કરવામાં આવેલું? તો નેશનલ મિશન ફોર ક્લીન ગંગા બરાબર, આના હેઠળ છે આને અમલમાં મૂકવામાં આવેલું છે. બરાબર, તો નમામિ ગંગે છે કયા મિશન અંતર્ગત લોન્ચ થયું છે? તો નેશનલ મિશન ફોર ક્લીન ગંગા, એના અંતર્ગત લોન્ચ થયું છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે સૂર્યકિરણ અભ્યાસનું આયોજન કરવામાં આવેલું? સૂર્યકિરણ યુદ્ધ અભ્યાસ છે બરાબર, આ ભારત અને નેપાળ વચ્ચે થાય છે. તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. તો હાલમાં જ ભારત નેપાળ વચ્ચે છે સૂર્યકિરણ યુદ્ધ અભ્યાસ છે, એનું આયોજન ડિસેમ્બર 2022માં કરવામાં આવેલું. 16 ડિસેમ્બર થી લઈ ગઈકાલથી શરૂ થઈ ગયું છે. 29 ડિસેમ્બર સુધી આ યુદ્ધ અભ્યાસ ચાલશે. કઈ જગ્યાએ ચાલશે? તો કે નેપાળના સાલજંડી ખાતે. તો નેપાળના સાલજંડીમાં એક તો તમને જ્યારે પણ યુદ્ધ અભ્યાસમાંથી પ્રશ્ન આવે, કેટલામી આવૃત્તિ છે એવું પૂછે, કયા દેશ વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થાય છે એવું પૂછે, અને એક તો કયા સ્થળે આયોજન થયું. 3 વસ્તુમાંથી જ મેઇનલી આ ક્વેશ્ચન નીકળી જાય તમારો. બરાબર, તો એક તો અત્યારે આ 16મી આવૃત્તિ છે, આયોજન નેપાળના સાલજંડી ખાતે કરવામાં આવેલું છે. ભારત અને નેપાળ વચ્ચે યુદ્ધ અભ્યાસ થાય છે. બસ આ 3 માહિતી યાદ રાખો એટલે આમાંથી તમારા જીપીએસસી ના પણ ક્વેશ્ચન બની જાય. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ. હાલમાં જ જાહેર થયેલા એક અહેવાલ પ્રમાણે ચીન નીચેનામાંથી કયા વર્ષે ભારતનો સૌથી ટોચનો ટ્રેડ પાર્ટનર દેશ બનેલો હતો? તો ભારત અને ચીન વચ્ચે સૌથી વધુ ટ્રેડ કયા કયા વર્ષે થયેલું છે? ઇન શોર્ટ આપણે એમ પણ કહી શકીએ કે સૌથી મોટો ટ્રેડ પાર્ટનર એટલે કે ભારતે ચીન સાથે સૌથી વધુ વેપાર થયેલો છે આ વર્ષોમાં. બરાબર, તો નીચેનામાંથી કયું વર્ષ છે એ કહેવાનું છે. 11-12માં પણ થયેલો હતો, 20-21માં પણ થયેલો હતો, અને 13-14 થી માંડીને 17-18 સુધી. બરાબર, આ તમામ સમયગાળા માટે છે ભારત અને ચીન વચ્ચે સૌથી વધુ વેપાર થયેલો હતો. બરાબર, તો સૌથી મોટો ટ્રેડ પાર્ટનર માટે આપણે ઓપ્શન એ અને બી બંને ઓપ્શન આપણને સાચા આપેલા છે, તો ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. તો શા માટે ચર્ચામાં છે એની વાત કરીએ.
ભારત ચીન વચ્ચે ટ્રેડનો મુદ્દો છે ચર્ચામાં શું કામ છે તો હમણાં જ અરુણાચલ પ્રદેશ છે બરાબર, અરુણાચલ પ્રદેશનું તવાંગ ત્યાં અત્યારે ભારતીય સૈનિકો અને ચીની સૈનિકો વચ્ચે અથડામણ થઈ હતી બરાબર. તો આ ઘટના પછી છે ચીન સાથે વેપાર સંબંધો તોડવાની માંગ વધારે ઉઠી આવી છે આખા ભારતની અંદર. હવે આવી જ એક ચીન સાથે વેપાર બંધ કરવાનો, વેપાર ઉપર પ્રતિબંધ મૂકવાનો એક મુદ્દો વચ્ચે પણ એક ગલવાન ઘાટી છે ત્યાં અથડામણ થઈ હતી. તો એ પછી પણ આ મુદ્દો ચર્ચામાં આવેલો હતો કે ચીન સાથે વેપારમાં પ્રતિબંધ મૂકવો જોઈએ. પણ જે ડેટા છે એ કંઈક અલગ જ વસ્તુ કહે છે. 2020માં જ્યારે ગલવાન ઘાટીમાં છે આ અથડામણ થઈ હતી ભારત અને ચીનના સૈનિકો વચ્ચે, એ પછી પણ આયાતની અંદર છે તીવ્ર વધારો જોવા મળેલો બરાબર. તો અહીંયા જોઈ શકો છો તમે કે 2020-21ની અંદર છે બરાબર ડેટા છે તો એમાં અમેરિકા પછી ચીન ભારતનો બીજો સૌથી મોટો ટ્રેડ પાર્ટનર બનેલો હતો બરાબર. તો 2020-21નો ડેટા છે જેમાં ચીન સાથેનો આપણો જે કુલ વેપાર છે, વિશ્વનો કુલ વેપાર ભારતનો દરેક દેશો સાથે, તો એના 11.2% જેટલો વેપાર આપણે ચીન સાથે કરેલો છે અને 11.54% જેટલો વેપાર આપણે અમેરિકા સાથે કરેલો છે. તો અમેરિકા કરતા ચીન થોડુંક જ પાછળ છે બરાબર. તો આ ડેટા દર્શાવે છે કે આપણે આયાતની અંદર છે ચીનમાંથી આયાત કરવામાં જે ઘટાડો કરવાનો હતો એમાં આપણે હજી એટલી બધી સફળતા મેળવી નથી. તો કેવા કેવા પ્રોડક્ટ છે જે આપણે આયાત કરીએ છીએ ચીન પાસેથી? પ્લાસ્ટિક પ્રોડક્ટ છે, ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટ છે, ટેલિવિઝન છે, કેટલાય પ્રોડક્ટ છે આપણે ચીનમાંથી આયાત કરીએ છીએ. એના માટે ચીન સાથે આપણે નિર્ભર છીએ બરાબર. બીજી વાત કરું તો કયા કયા વર્ષે છે ભારત અને ચીન છે બરાબર. ચીન છે ભારતનું સૌથી મોટું ટ્રેડ પાર્ટનર, ટોચનું ટ્રેડ પાર્ટનર બન્યું હતું. તો 11-12માં અને 13-14થી માંડી ને 17-18 સુધી છે ભારત અને ચીન છે બંને વચ્ચે સૌથી વધુ વેપાર થયેલો હતો બરાબર. અને એ પછી 20-21માં પણ થઈ ગયો બરાબર. તો 20-21માં પણ ચીન ભારતનું સૌથી મોટું ટ્રેડ પાર્ટનર હતું બરાબર. અત્યારે અમેરિકા છે પણ 20-21માં ચીન હતું બરાબર. તો આટલી માહિતી આમાંથી યાદ રાખવાની છે. હાલમાં જ ભારતના કયા મંત્રાલયના જણાવ્યા પ્રમાણે છેલ્લા 3 વર્ષમાં મેન્યુઅલ સ્કેવેન્જિંગ એનાથી કોઈ પણ મૃત્યુ થયેલું નથી? તો કયા મંત્રાલયે આ માહિતી આપી છે કે ભાઈ મેન્યુઅલ સ્કેવેન્જિંગ છે એનાથી કોઈ મૃત્યુ થયું નથી? પહેલા તો તમને પ્રશ્ન એ જ થશે કે આ મેન્યુઅલ સ્કેવેન્જિંગ શું છે, પણ એના વિશે આપણે હમણાં થોડીક વારમાં ચર્ચા કરીએ. સૌથી પહેલા તો એ વાત કરી લઈએ કે ભાઈ આ કયા મંત્રાલયે જાહેર કર્યું છે? આ સામાજિક ન્યાય અધિકારીતા મંત્રાલયે જાહેર કરેલું છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. 3 વર્ષ એટલે કે એમાં કયા 3 વર્ષનો સમાવેશ થાય છે તો કે 19 થી લઈને 22 સુધીનો સમયગાળો બરાબર. એમાં કોઈ પણ મેન્યુઅલ સ્કેવેન્જિંગ થી કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થયેલું નથી. આ કોણ દર્શાવે છે તો કે સામાજિક ન્યાય અધિકારીતા મંત્રાલય. હવે આ વાત તો સામાજિક ન્યાય અધિકારીતા મંત્રાલયે કરી દીધી, પણ હવે સૌથી પહેલા તો પ્રશ્ન મગજમાં આવ્યો કે મેન્યુઅલ સ્કેવેન્જિંગ છે શું? તો તમને એકદમ શુદ્ધ લેંગ્વેજમાં સમજાવું, એકદમ ઇઝી લેંગ્વેજમાં સમજાવું. જે ગટરની અને સીવર સેપ્ટિક ટેન્કની જે સફાઈ કરવામાં આવે એ મેન્યુઅલી કરવામાં આવે. કોઈ વ્યક્તિ અંદર જઈ એ ટાંકીની અંદર અને એમાં સફાઈ કરે બરાબર. તો એ જે વસ્તુ છે એને કહેવાય મેન્યુઅલ સ્કેવેન્જિંગ બરાબર. શૌચાલયો છે એને મેન્યુઅલી સાફ કરવા, કોઈ પણ સાધનો સામગ્રી ના વાપરવી, મેન્યુઅલી સાફ કરવા બરાબર. તો એ વસ્તુ છે બરાબર, એને કહેવાય મેન્યુઅલ સ્કેવેન્જિંગ બરાબર. તો મેન્યુઅલ સ્કેવેન્જિંગ છે બરાબર, એના માટે ભારત સરકારે બરાબર એક અધિનિયમ બહાર પાડ્યો હતો, મેન્યુઅલ સ્કેવેન્જર્સ અને તેના પુનર્વસન અધિનિયમ 2013માં આ અધિનિયમ બહાર પાડેલો હતો બરાબર. તો એ મેન્યુઅલ સ્કેવેન્જિંગ છે બરાબર, એને અમાનવીય પ્રથા તરીકે ઓળખાવે છે બરાબર. અને જે મેન્યુઅલી છે સફાઈ, વહન, નિકાલ અથવા તો અન્ય હેન્ડલ કરવાની વસ્તુ ઉપર આમાં પ્રતિબંધ મૂકવામાં આવે છે. કોઈ પણ મળમૂત્ર છે બરાબર, તો એનું મેન્યુઅલી સફાઈ, વહન અને નિકાલ છે બરાબર, એના ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે આ અધિનિયમ હેઠળ બરાબર. તો આ ખાસ ધ્યાન રાખશું. અને બીજી વાત કે આજે સામાજિક ન્યાય અધિકારીતા મંત્રાલયે એવું કીધેલું કે ભાઈ આ છેલ્લા 3 વર્ષની અંદર છે મેન્યુઅલ સ્કેવેન્જિંગ થી કોઈ મૃત્યુ નથી થયું. આ સાથે એણે એમ પણ કીધેલું કે જે ગટર અને આ સમયગાળા દરમિયાન 233 મૃત્યુ નોંધાયેલા હતા. તો એ શેના કારણે થતા? એ મેન્યુઅલ સ્કેવેન્જિંગ થી નહોતા થયા, એ ગટર અને સેપ્ટિક ટેન્કની સફાઈ
કરતી વખતે છે કંઈક અકસ્માતો બન્યા એના કારણે આ મૃત્યુ થયેલા છે. બરાબર, તો એવી માહિતી સામાજિક ન્યાય અધિકારીતા મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલી છે. બપોરે ઉરુ હાલમાં જ એને જીઆઈ ટેગ માટે અરજી કરવામાં આવી છે. આ કયા રાજ્યની પ્રોડક્ટ છે? એકચ્યુઅલમાં એક પ્રકારની હોડી છે, બરાબર, અને આ કેરળમાં બનાવવામાં આવે છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. કેરળના કોઝિકોડમાં બપોરે નામનું એક સ્થળ છે, ગામ છે, બરાબર, ત્યાં આ હોડી બનાવવામાં આવે છે. તો બપોરે ઉરુ છે એને જીઆઈ ટેગ માટે અરજી કરવામાં આવી છે, બરાબર, અને બાકી આ જે કેરળની આ કળા છે, બરાબર, એ ગલ્ફ દેશો સાથે મિત્રતાનું પણ એક પ્રતીક છે, બરાબર. બાકી આ જે કળા છે એ 2000 વર્ષ જૂની છે. 2000 વર્ષથી આ કળા અસ્તિત્વમાં છે, બરાબર, અને આ જે હોડી છે, બરાબર, એને બનવા માટે કેટલો સમય લાગે છે? તો કે 1 થી લઈને 4 વર્ષ સુધીનો સમય લાગી શકે છે. અને સંપૂર્ણ પ્રક્રિયા, આખી જે પ્રક્રિયા છે હોડી બનાવવાની, એ સંપૂર્ણ હસ્તશિલ્પ છે, જાતે જ કરવામાં આવે છે, બરાબર. કોઈ પણ મશીનરી છે એનો આમાં ઉપયોગ કરવામાં આવતો નથી. તો ટોટલી હસ્તશિલ્પ આખી હોડી છે, બરાબર. તો 2000 વર્ષ જૂની કળા છે. તો મારા ખ્યાલથી 100% આને જીઆઈ ટેગ મળી જશે. અત્યારે અરજી કરી છે, પણ 100% કેરળની આ કળા છે એને જીઆઈ ટેગ મળી જશે, બરાબર, કેમ કે 2000 વર્ષ જૂની અતિ પ્રાચીન કળા છે, બરાબર, અને હસ્તશિલ્પ કળા છે. તો 100% આને જીઆઈ ટેગ મળશે. ઓકે, અત્યારે અરજી કરી છે, ટૂંક સમયમાં તમે જોશો કે આને જીઆઈ ટેગ પણ મળી જશે. ટ્રામ જાત્રા ઇવેન્ટ હાલમાં કયા શહેરમાં ઉજવવામાં આવી હતી? આ ટ્રામ જાત્રા ઇવેન્ટ છે કોલકાતા સાથે સંકળાયેલી છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. એક બાલી જાત્રા પણ થઈ હતી ઓડિશામાં, બરાબર, મેઇનલી ભુવનેશ્વરમાં થાય છે, પણ આ ટ્રામ જાત્રા છે એ કોલકાતામાં થાય છે. ટ્રામ શું છે? આ ટાઈપની તમે બસ જેવી ટ્રેન જોવો છો અહીંયા, બરાબર, નાનકડી એવી ટ્રેન હોય, બરાબર, જે સિટીની અંદર ટ્રાવેલ માટે યુઝમાં આવે, બરાબર. તો એ પ્રકારની જે ટ્રેન હોય એને કહેવાય ટ્રામ, બરાબર. તો અત્યાર સુધી ભારતનું એક જ માત્ર એવું શહેર છે કોલકાતા કે જ્યાં આ પ્રકારની ટ્રામ ચાલે છે, બરાબર. અને અત્યારે પહેલા ઘણી બધી ટ્રામ હતી, પણ અત્યારે હવે આ ટ્રામ છે, બરાબર, એના રૂટની સંખ્યા માત્ર 2 થઈ ગઈ. પહેલા ઘણા બધા રૂટમાં ચાલતી હતી આ ટ્રામ, પણ અત્યારે માત્ર 2 જ રૂટમાં ચાલે છે. ધીમે ધીમે કરીને હવે આ ટ્રામ છે, બરાબર, એ એનું શું કહેવાય, જરૂરિયાત ઓછી થઈ ગઈ છે. ઓકે, નવા નવા સાધનો આવતા જાય એમ ટ્રામ છે, બરાબર, એની જરૂરિયાતો હવે ઘટતી જાય છે. તો એક ટ્રામ કાર્નિવલ છે, બરાબર, આની યાદમાં ઉજવવામાં આવે છે. આની શરૂઆત 1996માં મેલબર્ન અને કોલકાતા એમના ઉત્સાહીઓ દ્વારા આને શરૂ કરવામાં આવેલી હતી. ટ્રામ કાર્નિવલ છે, બરાબર, એ આની યાદમાં ઉજવવામાં આવે છે કોલકાતાની અંદર. ઓકે, અને 2022 માટેની આની થીમ છે હેરિટેજ ક્લીન એર એન્ડ ગ્રીન મોબિલિટી. આ એની થીમ છે. થીમ પણ આપણે યાદ રાખીશું. વાત કરી લઈએ ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં કઈ સંસ્થા દ્વારા ગ્લોબલ એનાલિસિસ એન્ડ એસેસમેન્ટ ઓફ સેનિટેશન એન્ડ ડ્રિંકિંગ વોટર, ટૂંકમાં ગ્લાસ રિપોર્ટ, કઈ સંસ્થાએ જાહેર કરેલો છે? તો ગ્લાસ રિપોર્ટ છે, આ એનું પૂરું નામ છે, અને આ રિપોર્ટ જાહેર કરેલો WHO અને યુએન વોટર બંને મળીને આ જાહેર કર્યો છે. હાલમાં લંડનમાં ગ્લોબલ બેન્કિંગ સમિટમાં નીચેનામાંથી કઈ બેંકે ભારતના સેગમેન્ટ માટે બેન્કર્સ બેંક ઓફ ધ યર એવોર્ડ મેળવ્યો છે? કેનેરા બેંકે મેળવ્યો છે. આન્સર આવશે કેનેરા બેંક. હાલમાં કઈ સંસ્થાએ હેલ્થ ઇક્વિટી ફોર પર્સન વિથ ડિસેબલ નામથી એક રિપોર્ટ બહાર પાડ્યો છે? વિશ્વ આરોગ્ય સંસ્થાએ આ રિપોર્ટ બહાર પાડેલો છે. નીચેનામાંથી કઈ કંપનીએ જાહેરાત કરી છે કે મધ્યપ્રદેશ અને કર્ણાટકમાં 300 મેગાવોટનો વિન્ડ સોલાર હાઇબ્રિડ પાવર પ્રોજેક્ટ છે સ્થાપવામાં આવશે? તો એમેઝોને આ જાહેરાત કરી છે. કર્ણાટક મધ્યપ્રદેશમાં 300 મેગાવોટનો વિન્ડ સોલાર હાઇબ્રિડ પાવર પ્રોજેક્ટ છે બનાવશે. હાલમાં જ ઇન્ડિયન બેંક્સ એસોસિએશન એમણે 18મી વાર્ષિક બેન્કિંગ ટેકનોલોજી કોન્ફરન્સ એક્સપો અને એવોર્ડ એ કયા શહેરમાં યોજેલો હતો? તો આ મુંબઈમાં યોજેલો હતો. આન્સર આવશે મુંબઈ. નવી દિલ્હીમાં ઇન્ડિયા ગેટ ખાતે દિવ્ય કળા મેળાનું આયોજન થયું હતું. આ કયા મંત્રાલયે આનું આયોજન કરેલું હતું? તો આ સામાજિક ન્યાય અધિકારીતા મંત્રાલયનું આયોજન કરેલું હતું દિવ્ય કલા મેળાનું નવી દિલ્હી ખાતે. કઈ સંસ્થા દ્વારા ટર્નિંગ ધ ટાઇડ ઓન ઇન્ટરનલ ડિસ્પ્લેસમેન્ટ ડેવલપમેન્ટ એપ્રોચ ટુ સોલ્યુશન નામથી એક રિપોર્ટ બહાર પાડવામાં આવેલો છે? તો આ UNDP આ રિપોર્ટ બહાર પાડેલો છે. હાલમાં જાહેર થયેલ માહિતી પ્રમાણે
2027માં ભારતના સુપ્રીમ કોર્ટના સૌપ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ કોણ બનશે? 2027માં ભારતને સૌથી પહેલા મહિલા મુખ્ય ન્યાયાધીશ મળશે. બરાબર. સૌથી પહેલા રાષ્ટ્રપતિ તો આપણને બહુ પહેલા મળી ગયા હતા. બરાબર. કોણ હતા? પ્રતિભા પાટીલ. સૌથી પહેલા પ્રધાનમંત્રી પણ આપણને મળી ગયા, ઇન્દિરા ગાંધી. સૌથી પહેલા સુપ્રીમ કોર્ટના મહિલા મુખ્ય ન્યાયાધીશ છે, બરાબર, એ હજી સુધી આપણને નથી મળેલા. 2027માં આપણને મળી જશે. એમનું નામ છે બીવી નાગરત્ના. બરાબર. તો આજથી તમે 5 વર્ષ પછી આ વિડીયો જોશો તો ત્યારે આ બની ગયા હશે. બરાબર. તો 2027માં બનશે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ બીવી નાગરત્ના. અત્યારે કોણ છે? ચલો કોમેન્ટમાં આન્સર આપો. હમણાં આપણે 1-2 વિડીયો પહેલા જ આપણે આની ચર્ચા કરી હતી. અત્યારે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે તમારે કહેવાનું છે કમેન્ટમાં. તો વિડીયો આજનો અહીં સમાપ્ત કરીએ. 17મી ડિસેમ્બરનો મળીએ 18મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.